bell icon for regular updates. હેલો ફ્રેન્ડ્સ, હાઉ ટુ મેક અ ઇફેક્ટિવ રિઝ્યુમ. એક ઇફેક્ટિવ રિઝ્યુમ જે છે એ કઈ રીતે બનાવવું? યોર ટિકિટ ટુ એન ઇન્ટરવ્યૂ માટેની તમારી ટિકિટ છે. ઓકે, જો આપ આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુનો જે બેલ આઇકોન છે એની ઉપર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા જેટલા બી વિડીયો છે એ બધાની તમને નોટિફિકેશન મળતી રહે. તો સ્ટાર્ટ કરીએ. એક ઇફેક્ટિવ રિઝ્યુમ જે છે એ કઈ રીતે બનાવીશું અને કઈ કઈ વસ્તુ આપણે એની અંદર ઇન્વોલ્વ કરીશું. તો ફર્સ્ટ છે બિલ્ડિંગ યોર રિઝ્યુમ વર્કશોપ. આજે જે આ લેક્ચરની અંદર આપણે જોવાના છીએ ડિફાઇન વોટ ઇઝ રિઝ્યુમ, રિઝ્યુમ કોને કહેવાય, કેટલા ટાઈપના રિઝ્યુમ આવે છે, એનું ફોર્મેટ અને કન્ટેન્ટ શું છે, રિઝ્યુમની અંદર ઓબ્જેક્ટિવ અને કેરિયર પ્રોફાઇલ જે છે એ શું છે. ઓકે, અને હેલ્પફુલ ટિપ્સ વેન ઇમેલિંગ એન્ડ સ્કેનિંગ યોર રિઝ્યુમ. જ્યારે તમે રિઝ્યુમને સ્કેન કરતા હોય અને ઈમેલ કરતા હોય ત્યારે કઈ કઈ વસ્તુ જે છે એ તમારે ધ્યાન રાખવાની છે, એ બધી જ વસ્તુ આજે આપણે ડિસ્કસ કરવાની છે. તો ચાલો ચાલુ કરીએ. બિલ્ડિંગ યોર રિઝ્યુમ વર્કશોપ, એની અંદર ફર્સ્ટ જે છે યુ વિલ ઓલ્સો બી એબલ ટુ ક્રિએટ એ જોબ રેફરન્સ પેજ. તમારે જોબ રેફરન્સ પેજ જે છે એ કઈ રીતે બનાવવું. ક્રિએટ એ પ્રોફાઇલ કવર લેટર. બરાબર છે, કવર લેટર કોને કહેવાય અને એ આપણે શાના માટે મૂકીએ છીએ રિઝ્યુમની સાથે. બરાબર છે, એ પણ તમને સમજાવીશું. અને થેન્ક યુ લેટર જે જનરલી આપણે મૂકતા નથી, પણ આપણે અહીંયા કવર લેટર અને રિઝ્યુમ બંને જે છે એ મૂકીએ છીએ. ઓકે, તો કવર લેટર કઈ રીતે બનાવવાનો છે, રિઝ્યુમ કઈ રીતે બનાવવાનું છે, ફોન્ટ સાઇઝ કેટલી રાખવાની છે અને કઈ રીતે ઇફેક્ટિવ રિઝ્યુમ બનશે, એ બધું આપણે જોવાનું છે. ફર્સ્ટ છે યુ નેવર ગેટ અ સેકન્ડ ચાન્સ ટુ ક્રિએટ એ ફર્સ્ટ ઇમ્પ્રેશન. યોર રિઝ્યુમ ઇઝ વન ઓફ યોર ફર્સ્ટ ઇમ્પ્રેશન વિથ અ પોટેન્શિયલ એમ્પ્લોયર. ઓકે, તમને કોઈ બી જોબ માટે તમે જતા હોય એ વખતે તમને સેકન્ડ ચાન્સ ફ્રેન્ડ્સ નહીં મળે, એટલે તમે જે રિઝ્યુમ બનાવો છો એકદમ પરફેક્ટ બનાવજો. કેમ કે તમારું જે એજ્યુકેશન છે એને તમારે એક પેજની અંદર વ્યવસ્થિત રીતે બતાવવાનું છે. ઓકે, અને ફર્સ્ટ ઇમ્પ્રેશન જે છે એ તમારી રિઝ્યુમ દ્વારા જ પડશે, એટલે રિઝ્યુમ જે છે તમારું એટલું સ્ટ્રોંગ હોવું જોઈએ. ઓકે, હવે જો અહીંયા એક રિઝ્યુમ તમને સેમ્પલ આપેલું છે, બરાબર છે, તો રિઝ્યુમની અંદર શું શું હશે, તો એક શોર્ટ એકાઉન્ટ 1 to 2 પેજ. તમારું જે આખું રિઝ્યુમ જે છે એ એકથી બે પેજનું હોવું જોઈએ. બરાબર છે, એના અંદર તમારે એક્સપિરિયન્સ, ક્વોલિફિકેશન અને તમારું જે એચિવમેન્ટ્સ છે એ બધું જ અંદર આવી જાય. ઇટ ગોલ્સ ઇઝ ટુ કેપ્ચર ધ રીડર્સ ઇન્ટરેસ્ટ. એ રીતે બનાવવાનું જેથી વાંચવાવાળાને ગમે. મોસ્ટ રિઝ્યુમ ઓનલી ગેટ 20 to 30 સેકન્ડ સ્કેન બાય ધ રીડર. જે સામે તમારું જે ઇન્ટરવ્યૂ લેવા માટે બેઠો છે એની જોડે 20 થી 30 સેકન્ડ જ હશે તમારું રિઝ્યુમને જોવા માટે. એટલે રિઝ્યુમ આપણે એ રીતે બનાવવાનું કે જેથી આપણું જે રિઝ્યુમ છે, આપણે જો મેઇન ઓબ્જેક્ટિવ જે છે અને આપણું જે ક્વોલિફિકેશન જે છે ઇઝીલી એને મળી જાય. ઓકે, ઇટ મસ્ટ હેવ ઇનફ ઇમ્પેક્ટ ટુ ગ્રેબ ધ એટેન્શન ઓફ ધ પ્રોસ્પેક્ટિવ એમ્પ્લોયર. ઓકે, અને એ રીતે બનાવવાનું જેથી એ જે એમ્પ્લોયર છે એની ઉપર એક પોઝિટિવ ઇમ્પેક્ટ ક્રિએટ થાય. ઓકે, તો આ તમને એક રિઝ્યુમની કોપી આપેલી છે, તમે જોઈ શકો છો અહીંયા આગળ. ફર્સ્ટ એનું નામ છે, એના પછી એનું એડ્રેસ લખેલું છે, એના પછી એનું ઈમેલ આઈડી લખેલું છે. તમે લોકોએ પણ ઈમેલ આઈડી ના બનાવી હોય તો બનાવી દેજો ફ્રેન્ડ્સ. એના પછી ફર્સ્ટ છે એનું ઓબ્જેક્ટિવ. ઓકે, ઓબ્જેક્ટિવ પછી આવશે પ્રોફેશનલ બેકગ્રાઉન્ડ. ઓકે, તો સૌથી પહેલાં ઓબ્જેક્ટિવની અંદર કઈ વસ્તુ લખવાની છે, હું તમને એક સેમ્પલ રિઝ્યુમ જે છે એ પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ, તમે ત્યાંથી જોઈ લેજો. ઓકે, ધ એમ્પ્લોયર વોન્ટ્સ ટુ નો. એમ્પ્લોયરને શું જોઈએ છે, રિઝ્યુમમાં તમારે કઈ કઈ વસ્તુ મૂકવાની. ઇન શોર્ટ, એમ્પ્લોયરને શું જોઈએ છે, વોટ કેન યુ ડૂ ફોર મી. તમે એમ્પ્લોયર માટે શું કરી શકો છો. બરાબર છે, કંપનીના જે ઇન્ટરવ્યુઅર જે છે એ શું જોઈએ કે તમે એમના માટે શું કરી શકો છો. હાઉ કેન યુ ઇમ્પ્રૂવ માય ઓપરેશન. અત્યારે જે કંપનીની પ્રોસિજર ચાલે છે એમાં તમે કઈ રીતે ઇમ્પ્રુવમેન્ટ લાવી શકો છો. કેન યુ મેક મી મની. તમે એમના માટે પૈસા બનાવી શકો છો. બરાબર છે, ટાઈમ જે છે એ સેવ કરી શકો છો અને તમે કંપનીના જે કસ્ટમર્સ છે એને ખુશ કરી શકો છો. બરાબર છે, યોર રિઝ્યુમ મસ્ટ નોટ ઓનલી શો ધ સ્કિલ યુ હેવ, ઇટ મસ્ટ ડેમોન્સ્ટ્રેટ યોર સક્સેસ. બરાબર છે, તમારી જે સક્સેસ જે છે એ રિઝ્યુમની અંદર જ રહેલી છે. પણ આ જે છે એ બધું કોના માટે છે, જે એક્સપિરિયન્સવાળા છે એમની માટે. તમે એઝ અ ફ્રેશર રિઝ્યુમ બનાવતા હોય તો કઈ રીતે બનાવવાનું એ પણ ફોર્મેટ જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું મૂકવાનો છું. બરાબર છે, પણ આ જોવું પહેલાં જરૂરી છે. બે ટાઈપના રિઝ્યુમ જનરલી આવે છે ફ્રેન્ડ્સ. ફર્સ્ટ વન છે ક્રોનોલોજીકલ અને બીજું છે ફંક્શનલ. બરાબર છે, હવે રિઝ્યુમ જે છે એની અંદર આપણે કઈ કઈ વસ્તુ ઇન્વોલ્વ કરવાની છે. જો અહીંયા તમે ક્રોનોલોજીકલ જે છે મોસ્ટલી યુઝ થાય છે, તો એની અંદર પહેલાં ઓબ્જેક્ટિવ, પ્રોફેશનલ બેકગ્રાઉન્ડ તમારે મૂકવાનું છે, એજ્યુકેશન અને ક્વોલિફિકેશન મૂકવાની છે. એ જ રીતે જો તમે ફંક્શનલથી શરૂઆત કરતા હશો તો બરાબર, તો અહીંયા કેરિયર પ્રોફાઇલ જે છે પહેલાં આવશે, પ્રોફેશનલ સ્કિલ આવશે. બરાબર છે, પછી પર્સનલ સ્કિલ્સ આવશે. બરાબર છે, તો એ પ્રમાણે રિઝ્યુમ જે છે તમારે
સેટઅપ કરવાનું છે. ઓકે, તો ક્રોનોલોજીકલની અંદર ફર્સ્ટ જો ઇટ ઇઝ ધ મોસ્ટ કોમન ટાઈપ ઓફ રિઝ્યુમ, મોસ્ટલી આ જ વપરાય છે અને મેં પણ આ પ્રમાણે જ બનાવેલું છે. ઓકે, ઇટ લિસ્ટ પ્રીવિયસ જોબ્સ ડેટ્સ મોસ્ટ રિસન્ટ જોબ ફર્સ્ટ. તમે જે તાજેતરમાં જોબ કરતા હોય એ તમારે પહેલાં લખવાની છે, બરોબર છે, અને એના પછી ઉતરતા ક્રમમાં જે વર્ષ પ્રમાણે જોબ છે એને લખવાની છે. ઓકે, મીન્સ કે તમે ધારો કે 2020માં જ્યાં જોબ કરો છો એ તમારે પહેલાં લિસ્ટમાં મૂકવાનું છે ઉપર, એના પછી નીચે જે છે એ ધીમે ધીમે તમે જે આગળ 2019 2018ની અંદર જોબ કરી હોય એ આવશે. ઇટ આઈડેન્ટિફાઈઝ વર્ક્સ એકોમ્પ્લિશમેન્ટ એન્ડ સ્કિલ કનેક્ટ ટુ ઇચ જોબ, ઇઝીયર ટુ પ્રિપેર એન્ડ ઇટ જનરલી સક્સેસફુલ. આ જે છે એ સારામાં સારી રીત છે ને ઇઝીલી તમે બનાવી શકો છો. આ બરાબર છે. હું સેમ્પલ રિઝ્યુમ જે છે મૂકું છું, તમે ધ્યાનથી જોઈ લેજો. ફોર્મેટિંગ ઓફ યોર રિઝ્યુમ, રિઝ્યુમનું ફોર્મેટિંગ કેવું હોવું જોઈએ ફ્રેન્ડ્સ? યુ કેન એરેન્જ યોર રિઝ્યુમ ઇન અ વેરાયટી ઓફ ફોર્મેટ. ઘણા બધા ફોર્મેટ છે રિઝ્યુમ બનાવવા માટે, એના માટે કોઈ સ્પેસિફિક આપણે એવું કહી ના શકીએ, પણ એની અંદર કઈ કઈ ઇન્ફોર્મેશન હોવી જોઈએ. તો સૌથી પહેલાં તો કોન્ટેક્ટની ઇન્ફોર્મેશન તમારી હોવી જોઈએ, જે અહીંયા લખેલી છે, બરાબર છે. એડ્રેસ, ઓબ્જેક્ટિવ ઓર કેરિયર પ્રોફાઇલ, તમારી કેરિયર પ્રોફાઇલ અને ઓબ્જેક્ટિવ, બરાબર છે, જે અહીંયા લખેલું છે. એના પછી સમરી ઓફ સ્કિલ, બરાબર છે, તમારા જે સ્કિલ છે એ ઓપ્શનલ છે, તમે લખો તો બી ચાલે, ના લખો તો બી ચાલે. વર્ક એક્સપિરિયન્સ, બરાબર છે, તમે ફ્રેશર હોય તો ફ્રેશરમાં એક્સપિરિયન્સ ના હોય, બરાબર છે, એ તમારામાં આવશે નહીં, પણ તમને કેટલા સોફ્ટવેર આવડે છે, બરાબર છે, એ વિશે તમે લખી શકો છો. એના પછી તમે કેટલી વિઝિટ કરી છે કંપનીમાં એ પણ તમે લખી શકો છો. તમે કોઈ જગ્યાએ ટ્રેનિંગ લીધી હોય તો એ પણ તમે તમારા રિઝ્યુમની અંદર એન્ટ્રી કરી શકો છો. ઓકે, એના પછી તમારું એજ્યુકેશન જે છે એ પણ તમે રિઝ્યુમની અંદર લખી શકો છો, બરાબર છે. પ્રોફેશનલ એફિલિએશન જે છે એ ઓપ્શનલ છે, અને મિલિટરી ઇન્ફોર્મેશન છે એ પણ કેવું છે, ઓપ્શનલ છે. ઓકે, તો તમારે મેઇન જે છે રિઝ્યુમની અંદર એઝ અ ફ્રેશર રિઝ્યુમની અંદર શું આવશે, તો એજ્યુકેશન જે છે, ઓબ્જેક્ટિવ છે. ઓકે, એના પછી કવર લેટર પણ તમારે ધ્યાન રાખવાનું છે. હવે કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન જે છે એ તમે કઈ રીતે લખશો, તો જો તમારે ખાસ વસ્તુ આ ધ્યાન રાખવાની છે ફ્રેન્ડ. સૌથી પહેલાં તમારું નામ આવશે, એના પછી એડ્રેસ આવશે, એડ્રેસ ઓપ્શનલ છે, બરાબર છે, પણ સિટી, સ્ટેટ અને જીપ કોડ છે એ ખાસ જરૂરી છે. તમારે બધાનું ઈમેલ આઈડી જે છે એ બનાવી દેવાનું છે. ઈમેલ એડ્રેસ જે છે એ કમ્પલસરી લખવાનું થશે, બરાબર છે. અને જો તમારું કોઈ પ્રોફેશનલ એફિલિએશન હોય, કોઈ વેબસાઇટ કે પ્રોફેશનલ એફિલિએશન હોય લિંક્ડઇન કે એની અંદર, તો એ પણ તમે લખી શકો છો. પણ આ જે છે એ કેવું છે, ઓપ્શનલ છે. મેઇન તમારું નામ, બરાબર છે, સિટી, સ્ટેટ, જીપ કોડ અને ઈમેલ એડ્રેસ, બરાબર છે, એટલું તમારે ઉપર લખવાનું છે, બરાબર છે, જે તમે અહીંયા જોઈ શકો છો અહીંયા આગળ. ઓકે, નેક્સ્ટ હવે શું છે, તો મેક એન ઇમ્પેક્ટ. ઓબ્જેક્ટિવની અંદર શું લખવાનું છે, તો જો ઓબ્જેક્ટિવની અંદર શું આવશે, તો અ શોર્ટ સ્ટેટમેન્ટ ધેટ ઇન્ક્લુડ ધ જોબ ટાઇટલ યુ વોન્ટ, બરાબર છે, તમે પ્રોડક્શન એન્જિનિયર તરીકે કામ કરતા હોય, બરાબર છે, એન્ડ ધ મેઇન રીઝન વાય દે શુડ કન્સિડર યોર ફોર ધ પોઝિશન. તમને એ લોકો ધારો કે પ્રોડક્શન એન્જિનિયરની વેકેન્સી પડી છે તો તમને શા માટે સિલેક્ટ કરે, એના માટે એ મેઇન તમારું ઓબ્જેક્ટિવ થશે, બરાબર છે. કેરિયર પ્રોફાઇલ જે છે એની અંદર શું લખવાનું છે, તો તમારે કેરિયર પ્રોફાઇલમાં પણ એક શોર્ટ પેરેગ્રાફ પર લખવાનો છે, 3 થી 5 લીટીનો. હાઇલાઇટેડ યોર એક્સપિરિયન્સ એન્ડ ક્વોલિફિકેશન ધેટ મેચ ધ જોબ યુ આર એપ્લાઇંગ ફોર. તમારે એની અંદર તમારો જે એક્સપિરિયન્સ છે એ અને ક્વોલિફિકેશન જે છે, ડિપ્લોમાની વેકેન્સી હોય તો ડિપ્લોમાનો એક્સપિરિયન્સ આપણે બતાવવો પડે. જનરલી જે સીજીપીએ જે છે છેલ્લા 3 સેમના એ બતાવતા હોય છે. આગળના સેમનું રિઝલ્ટ સારું હોય તો આખું પણ તમે બતાવી શકો છો, બરોબર છે. જનરલી મેં રિઝ્યુમ બનાવ્યું તો એની અંદર તો મેં 8 સેમનું મારું રિઝલ્ટ સારું હતું તો 8 સેમનું મેં અંદર બતાવેલું હતું. ઓકે, સ્કિલ્સ રિલેટેડ ટુ ધ જોબ યુ આર સિકિંગ ઓર સ્ટ્રેન્થ તમારે બતાવવાની છે. ઓકે, તમારે જે સ્ટ્રેન્થ છે તમારી જે છે એ તમારે બતાવવાની છે સ્કિલ્સની અંદર. ઓકે, ઇન્ક્લુડ ધ સ્કિલ ધેટ આર ડાયરેક્ટલી રિલેવન્ટ ટુ ધ જોબ યુ આર સિકિંગ, બરોબર છે. યુઝ સ્ટ્રેન્થ એન્ડ એકોમ્પ્લિશમેન્ટ ટુ હાઇલાઇટ ધીસ સ્કિલ, બરોબર છે. તો તમારે જે જોબ માટે એપ્લાય કર્યું છે એના રિલેટેડ કોઈ સ્કિલ હોય તો એ તમારે પહેલાં જે છે, ધારો કે ઓટોકેડ માટેની જોબ છે અને ઓટોકેડ તમને આવડે છે તો એ તમારું એક સ્કિલની અંદર આવશે, અથવા તો એ તમને સોફ્ટવેર નોન સોફ્ટવેર છે એની અંદર તમે એ વસ્તુ મૂકી શકો છો. ઓકે, હવે એજ્યુકેશન જે છે એની અંદર જો તમારે શું કરવાનું છે, લિસ્ટ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ એન્ડ ધ સ્કૂલ નેમ, સિટી એન્ડ સ્ટેટ. ઇફ યુ ડીડ નોટ ગ્રેજ્યુએટ કોલેજ, લિસ્ટ ટોટલ સેમિસ્ટર કમ્પ્લીટેડ, કેટલા સેમિસ્ટર કમ્પ્લીટ કર્યા છે એ તમારે લખવાનું છે. લાસ્ટ ડેટ ઓફ કમ્પ્લીશન ઇફ યુ આર અ રિસન્ટ ગ્રેજ્યુએટ, બરાબર, લાસ્ટ 3 યરની અંદર તમે ગ્રેજ્યુએટ થયો હોય તો ડેટ ઓફ કમ્પ્લીશન છે એ તમારે મેન્શન કરવાની છે. સેમ્પલ રિઝ્યુમ છે એની અંદર બધું જ ઇન્વોલ્વ થઈ જશે ફ્રેન્ડ્સ. સ્ટ્રક્ચર કઈ રીતનું રાખવાનું છે, જો સ્ટ્રક્ચર, ઓકે, ફોન્ટ સાઇઝને કઈ રીતે રાખવાની છે. બી કન્સિસ્ટન્ટ ઇન સ્ટ્રક્ચર ટુ મેક ઇટ ઇઝી ફોર અ રીડર સ્કીમ થ્રુ યોર રિઝ્યુમ ક્વિકલી વિધાઉટ કન્ફ્યુઝન. ઓકે, ફોન્ટ સાઇઝ જે છે તમારે 10 થી 12ની રાખવાની છે, બરોબર છે. નામ જે છે એને બોલ્ડ રાખવાનું છે, બરોબર છે.
બોલ્ડ એન્ડ પોઝિશન એટલે અહીંયા મિડલમાં રાખવાનું છે. ડેટની અંદર તમારે ડેટ કોઈ એક્સપિરિયન્સ છે તો એવું નથી લખવાનું કે ભાઈ આ તારીખે 12 તારીખે છઠ્ઠા મહિનામાં અહીંયા હું જોબ કરતો તે રીતે, ખાલી મંથ અને યર જ તમારે બતાવવાનું છે. ઓકે, પેજનો જે કલર છે વ્હાઇટ જ રાખવાનો છે, કોઈ પેજ કલર તમારે યુઝ નથી કરવાનો. લાઇન સ્પેસિંગ જે છે એ તમે 1 ઓર 2 નું રાખી શકો છો. ઓકે, નેક્સ્ટ છે કન્ટેન્ટ એન્ડ સ્ટ્રક્ચરની અંદર યુઝ શોર્ટ બુલેટ સ્ટેટમેન્ટ. બરોબર છે, અહીંયા જો અહીંયા બુલેટ આપણે યુઝ કરેલા છે, તમે જોઈ શકો છો. બરોબર છે, યુઝ નંબર ઓર પર્સન્ટેજનો આપણે યુઝ કરવાનો છે. અવોઇડ પર્સનલ પ્રોનાઉન્સ લાઇક આઈ એન્ડ મી. બરોબર છે, આઈ એમ વર્કિંગ અથવા તો આઈ એમ સ્ટડિંગ એવું કશું લખવાનું છે નહીં. તમારે કયા વર્બ વાપરવાના છે? એક્શન વર્બ. હવે એક્શન વર્બ કોને કહેવાય તો એ પણ હું નીચે તમારું જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર મૂકી દઈશ. બરોબર છે, એજ્યુકેટેડ અથવા તો વર્કિંગ એવી રીતે ડાયરેક્ટ તમારે સ્ટાર્ટ કરવાનું છે. બરોબર છે, આઈ એમ વર્કિંગ એવું નથી લખવાનું. ઓકે, નેક્સ્ટ છે એડવાન્ટેજ ડિસએડવાન્ટેજ. એ આપણે જોવાની જરૂર નથી. ફંક્શનલ જે છે એ ફંક્શનલની અંદર તમારે શું કરવાનું છે તો જો યુઝ કેરિયર પ્રોફાઇલ ઓર ઓબ્જેક્ટિવ, ફોકસ ઓન જોબ સિકર્સ, નોલેજ, સ્કિલ એન્ડ એબિલિટીઝ. બરોબર છે, આપણે આને ફંક્શનલ ઉપર બહુ ફોકસ નથી કરવાનું. બરોબર છે, હવે ઇમેલિંગ અને સ્કેનિંગ ટિપ્સ. ઈમેલ કરવાનો હોય તમારે અને સ્કેન કરીને મોકલવાનું હોય તો કઈ રીતે મોકલશો? તો ચૂઝ યોર કન્વેન્શનલ ફોન્ટ. લાઇક ફોન્ટ જે છે ઈમેલની અંદર તમે એરિયલ રાખી શકો છો. બરોબર છે, અથવા તો વર્ધાયના રાખી શકો છો, ટાઈમ્સ ન્યુ રોમન રાખી શકો છો. ફોન્ટ સાઇઝ જે છે એ 10 ની બહારની રાખવાની છે. અવોઇડ અ લોટ ઓફ બોલ્ડ ઇટાલિક. બરોબર છે, બોલ્ડ ઇટાલિક ને અંડરલાઇન તમારે અવોઇડ કરવાની છે. બરોબર છે, બને એટલા તમારે કીવર્ડ જે છે વાપરવાના છે. બરોબર છે, ફોર યોર ઇન્ડસ્ટ્રી અને જોબ માટે. ડુ નોટ યુઝ હેડર અને ફૂટર તમારે મૂકવાનું નથી. બરોબર છે, અને તમારે અહીંયા ડોક ફાઇલ જે છે મોકલવાની છે જેથી કરેક્શન થઈ શકે, પીડીએફ મોકલવાની નથી. ઓકે, ક્રિએટિંગ અ કવર લેટર. હવે કવર લેટર જે છે એ આપણે અહીંયા બનાવવાનો છે. તો કવર લેટર તમારે આ સેમ્પલ કવર લેટર તમને આપેલો છે, એમાં તમારું એડ્રેસ છે અહીંયા આગળ. બરોબર છે, પછી નામ આવશે. બરોબર છે, એની નીચે તમારું જે એન્ક્લોઝ કરેલી કોપી ને એ બધું તમારે મૂકવાનું છે. બરોબર છે, કઈ કઈ વસ્તુ આવશે? કવર લેટર શા માટે મૂકવામાં આવે છે તો ઇટ એકોમ્પનીઝ અ રિઝ્યુમ એન્ડ ટેલ્સ ધ એમ્પ્લોયર વાય હી ઓર સી ઇઝ રિસીવિંગ યોર રિઝ્યુમ. શા માટે રિસીવ કરે છે? યુઝ ટુ કન્વિન્સ ધ એમ્પ્લોયર વાય યુ આર બેસ્ટ કેન્ડિડેટ. તમે શા માટે બેસ્ટ કેન્ડિડેટ છો એ તમારે આની અંદર લખવાનું છે. ધેટ યુ અન્ડરસ્ટેન્ડ ધ પોઝિશન ફોર વિચ યુ આર એપ્લાઇંગ. વાય યુ શુડ બી કન્સિડર ફોર ઇન્ટરવ્યૂ. તમને શા માટે ઇન્ટરવ્યૂ માટે કન્સિડર કરે છે એ કવર લેટરનું ફોર્મેટ પણ હું તમને આપી દઈશ. કવર લેટરમાં કન્ટેન્ટ શું આવશે તો પહેલું કન્ટેન્ટ તમે એ જોઈ શકો છો ઉપર. ફર્સ્ટ, યુ કવર લેટર શુડ ઇન્ક્લુડ યોર કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન સો દેટ ધ પ્રોસ્પેક્ટિવ એમ્પ્લોયર કેન ગેટ ઇન ટચ વિથ યુ. ઇન્ક્લુડ કરંટ ડેટ. બરોબર છે, ડેટ અને એ લખવાનું છે ઉપર. સેકન્ડ, યોર કવર લેટર મસ્ટ ઇન્ક્લુડ ધ નેમ ઓફ ધ હાયરિંગ મેનેજર એન્ડ હિઝ ઓર હર ટાઇટલ, company name and address followed by the proper salutation. Information, never use the salutation to whom it may concern. Okay, next છે ફ્રેન્ડ્સ તમારે અહીંયા વચ્ચેનો જે પોર્શન છે એની અંદર શું લખવાનું છે? થર્ડ, યોર કવર લેટર શુડ ઇન્ક્લુડ એટલીસ્ટ 3 પેરેગ્રાફની અંદર હોવો જોઈએ. વાય એની અંદર અહીંયા શું લખવાનું છે? જો વોટ પોઝિશન યુ આર એપ્લાઇંગ ફોર એન્ડ વેર યુ ફાઉન્ડ ધ જોબ પોસ્ટિંગ. ફર્સ્ટ પેરેગ્રાફની અંદર તમારે લખવાનું છે. વોટ યુ હેવ ટુ ઓફર. મિડલ પેરેગ્રાફની અંદર લખવાનું છે તમારે અહીંયા આગળ. લાસ્ટ પેરેગ્રાફની અંદર શું આવશે? હાવ યુ વોન્ટ ટુ બી કોન્ટેક્ટેડ એટ ધ એમ્પ્લોયર્સ ટાઈમ એન્ડ અવેલેબિલિટી. બરોબર છે, તો એ તમારે કવર લેટરની અંદર આ પ્રમાણે મેન્શન કરવાનું છે. આ એક સેમ્પલ કવર લેટર તમારી સમક્ષ મૂકેલો છે. બરોબર છે, ઓકે. નેક્સ્ટ જો અહીંયા આગળ એન્ડ લાસ્ટ બટ નોટ લીસ્ટ ડોન્ટ ફોરગેટ ટુ ક્લોઝિંગ. બરોબર છે, એ ક્લોઝિંગમાં તમારું નામ લખવાનું છે. યોર સિન્સિયરલી કરીને તમારું નામ અને એન્ક્લોઝરની અંદર જે ડોક્યુમેન્ટ મૂકેલા છે એ લખી દેવાના છે. બરોબર છે, રેફરન્સ પેજ આપણે બનાવવાની કોઈ જરૂર છે નહીં. થેન્ક્સ લેટર પણ બનાવવાની જરૂર નથી. તમારે બે જ વસ્તુ બનાવવાની છે, કવર લેટર અને રિઝ્યુમ. બરોબર છે, બંનેની કોપી જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. થેન્ક યુ ફ્રેન્ડ્સ.